जय स्वामी विद्यार्थी मित्रों, रसायन शास्त्र धोरण 12 तेमा आपणे द्रावणो यूनिट छे तेनी आपणे चर्चा करता हता अने एमां द्रावणोनी प्रस्तावना आपणे पूर्ण करी अने आपणे आगळ तरफ जोईए। तो हवेनो जे आपणो टॉपिक छे 2.1 बराबर, અને એ ટોપિક છે દ્રાવણોના પ્રકાર। દ્રાવણોના પ્રકાર, ઓકે। હવે આપણે અગાઉના લેક્ચરમાં ચર્ચાઓ કરી હતી કે ભાઈ દ્રાવણોના પ્રકાર છે શેના આધારે પાડવામાં આવે, તો એના માટે સમજવા માટે આપણે ગયા લેક્ચરમાં અમુક બાબતો જોઈ હતી, એને જરાક જોઈએ। પહેલાં તો દ્રાવણોની વ્યાખ્યા શું થાય છે, દ્રાવણોની व्याख्या, तो कि भाई बे अथवा बे करता वधारे घटकों समान मिश्रण ने शू कही अपने द्रावण। द्रावण में बे घटक हो, द्राव्य अने द्रावक। द्रावण में द्रावक सिवाय अन्य जो घटक हाजर होने अपने शू कही द्राव्य, द्रावण में जे घटक वधारे होने अपने शू कही द्रावक। द्रावक से मोटा भागे एकज हो। आपणे भणवाना छे आजे द्रावणनो प्रकार, बराबर। द्रावणोना प्रकार, तो द्रावणोना प्रकार छे ईसेना आधारे, तो के भौतिक स्थितिना आधारे। हवे द्रावणनी भौतिक स्थिति कोना आधारे नक्की थाय, तो के द्रावकनी भौतिक स्थितिना आधारे नक्की थाय छे, बराबर। द्विअंगी द्रावणो होय तो एमां एक द्रव्य अने एक द्रावक होय, तो आपणे एटली बाबत उपरथी एटलुं कही शकीए के द्रावणोनी भौतिक स्थिति द्रावकनी भौतिक स्थिति आधार नक्की थाय, आधार आप द्रावणों टाइप से प्रकार से अपने चर्चा करिए। तो द्रावणों प्रकार, मुख्यत्व द्रावणों बराबर तेनाली त्रण प्रकार पड़िए। पहलू द्रावण घन द्रावण, एटले मां द्रावक कई स्थिति में है, घन स्वरूप में जैसे। पछी प्रवाही द्रावण अने लास्ट वायु द्रावण, ओके। एना उदाहरणों पण जोईए। घन द्रावण है तो एनो अर्थ शुं छे, एमां द्रावक कई स्थिति में है, घन स्थिति में। प्रवाही द्रावण है तो एनो अर्थ शू थयो, द्रावक कई स्थिति में है, प्रवाही। अने वायु द्रावण है तो एनो अर्थ शू थयो, द्रावण कई स्थिति में है, वायु। द्रावक पण कई स्थिति में है, वायु, ओके। हवे घन द्रावण नी अंदर एक वस्तु तो फिक्स थई गई कि भाई द्रावक अने द्रव्य, द्रावक घन ज छे। जो घन द्रावक में घन द्रव्य होय बराबर, तो तेनु उदाहरण क्यूँ थाय, तो अपने अगाउ भणी गया छे एज उदाहरण में आवशे। चलो सोनाना घरेणा, बहु फेमस उदाहरण छे सोनाना घरेणा। सोनाना घरेणा एटले सोनू, शुद्ध सोनू जे नरम छे, एटले आपणे अन्य धातु में मिश्र करीए छे, बराबर। अने समांग मिश्रण बने, बराबर। सोनाना घरेणा में मोटा भागे आपणे कॉपर एड करीए तो Au प्लस Cu। आ उपरांत गया लेक्चर नी अंदर आपणे जे चर्चा करी थी, अलग अलग मिश्र धातु, मिश्र धातुओं में पित्तल कॉपर अने झिंक मिश्रण, जर्मन सिल्वर कॉपर वत्ता झिंक वत्ता निकल, बराबर। अने त्यारबाद हजी एक मिश्र धातु आपणे भेणा था, कासू। तो आ बधा उदाहरण सेना छे, घन द्रावणना छे। घन द्रावण में खास करीने जे द्रावक घन होय ने द्राव्य पण घन होय तेना आपणे आ उदाहरणों जोया, ओके। चलो त्यारबाद भौतिक स्थिति बदलाई, द्रावक तो घन ज छे पण द्राव्य क्यूँ थी गयु, प्रवाही। तो एना उदाहरणनी अंदर वात करिए तो बहुज जाणीता उदाहरण सोडियम सरंस, मैग्नेशियम सरंस,
ઝિંક સરંસ. હવે અહીંયા શબ્દ સરંસ આવ્યો, બરોબર. સરંસ ક્યારે શબ્દ વપરાય? તો કે બે પદાર્થો હોય, બે ઘટકોમાંથી એક ઘટક મર્ક્યુરી હોય ત્યારે તેના માટે સરંસ શબ્દ વપરાય. ઓકે, સરંસને અંગ્રેજીમાં એમાલગમ કહેવાય. તો આને શું વંચાય? સોડિયમ એમાલગમ, મેગ્નેશિયમ એમાલગમ, ઝિંક એમાલગમ, આ રીતે આપણે વાંચી શકીએ. ઓકે, તો ઘન દ્રાવણમાં દ્રાવ્ય કયું છે? પ્રવાહી, તેનું ઉદાહરણ આપણે લીધું. ત્યારબાદ દ્રાવક ઘન, પણ દ્રાવ્ય ચેન્જ થઈ જાય છે, વાયુ. તેના એક્ઝામ્પલની આપણે ચર્ચા કરીએ તો આપણે હેલો આલ્કેન, હેલો એરિન, ચેપ્ટર આલ્કોહોલ ફિનોલ ઇથરેમાં ક્યાંક ને ક્યાંક એવું સાંભળ્યું છે રિડક્શન કરતાં, અથવા ધોરણ 11માં આપણે સાંભળ્યું હતું હાઇડ્રોકાર્બનનું રિડક્શન, બરાબર, અથવા બીજા સંયોજનનું રિડક્શન. રિડક્શન કરવાનું કામ શું કરે, કોણ કરે? તો કે રિડક્શન કરતાં. રિડક્શન કરતાંમાં કોણ કોણ છે? નિકલ, પેલેડિયમ, પ્લેટિનમ, લિથિયમ, એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, સોડિયમ બોરોહાઇડ્રાઇડ, આ બધા રિડક્શન કરતા છે. એમાંથી એકને જ આપણે લઈએ, પેલેડિયમને, બરાબર. પેલેડિયમ ધાતુ છે ને એની સપાટી ઉપર હાઇડ્રોજનનું અધિશોષણ થયેલું, એટલે પેલેડિયમ છે એમાં કયો વાયુ ઉમેરાયેલો છે? તો કે હાઇડ્રોજન. તો દ્રાવક કોણ થયું? પેલેડિયમ. ઘન સ્થિતિમાં હાઇડ્રોજન કેવો થયો? વાયુ. તો પેલેડિયમમાં હાઇડ્રોજન વાયુનું દ્રાવણ, બરાબર. એ શેનું ઉદાહરણ છે? ઘન દ્રાવણનું. એમાં દ્રાવ્ય ચેન્જ થઈ જાય છે, કયો થઈ જાય છે? વાયુ. યાદ રાખશું, પેલેડિયમ માં હાઇડ્રોજનનું દ્રાવણ. હવે પેલેડિયમ પાસે ઓલરેડી હાઇડ્રોજન છે અને રિડક્શન દરમિયાન શું થાય? હાઇડ્રોજન ઉમેરાય, એટલા માટે પેલેડિયમ છે એનો ઉપયોગ આપણે રિડક્શન કરતા તરીકે કરીએ છીએ. ઓકે, ચાલો. ત્યારબાદ હવે ઘન દ્રાવણની વાત પૂરી થયા બાદ હવે આપણે પ્રવાહી દ્રાવણ તરફ જઈએ. પ્રવાહી દ્રાવણ છે એટલે દ્રાવક અને દ્રાવ્ય. ચલો, દ્રાવક કેવું છે? અહીંયા પ્રવાહી છે, પ્રવાહી દ્રાવણ છે, એટલે પ્રવાહીની અંદર ઘન પણ હોય. તો પ્રવાહીની અંદર ઘનનું ઉદાહરણ લેવું હોય તો બહુ સરળ, આપણે જોયું છે ખાંડનું, ખાંડ વત્તા પાણીનું દ્રાવણ, ખાંડ સોરી મીઠું વત્તા પાણી, બરાબર, ગ્લુકોઝનું પાણીમાં દ્રાવણ, આ બધા શેના ઉદાહરણો છે? તો કે ભાઈ પ્રવાહી દ્રાવણના. પ્રવાહીની અંદર શું ઉમેરેલું છે? ઘન આપણે ઉમેરેલું છે, એડ કરેલું છે. ચલો, ત્યારબાદ પ્રવાહીની અંદર પ્રવાહી, બરાબર, એના ઉદાહરણમાં આપણે લઈશું આલ્કોહોલનું પાણીમાં દ્રાવણ, આલ્કોહોલનું પાણીમાં દ્રાવણ. ત્યારબાદ પ્રવાહીમાં વાયુ, બરાબર. પ્રવાહીમાં વાયુ એટલે કોઈ પણ વાયુ છે પ્રવાહીમાં ઓગળેલો છે, ખાસ કરીને આપણે પાણીની જ વાત કરીએ તો કે પાણીમાં દ્રાવ્ય થયેલો ઓક્સિજન, પાણીમાં દ્રાવ્ય થયેલ ઓક્સિજન. તો આ ઉદાહરણો છે બહુ સરળ છે, બરાબર. એટલે ધ્યાન રાખવું, જો અહીંયા ઘન દ્રાવણના ઉદાહરણો બદલાય છે બધામાં અલગ અલગ, દ્રાવ્યની સ્થિતિ બદલાય એમ ઉદાહરણો ચેન્જ થાય. દ્રાવણ ઘન દ્રાવણ જ છે, પણ ઘન દ્રાવણનો અંદર દ્રાવ્ય ઘન હોય, પ્રવાહી હોય અને વાયુ હોય, ત્યારે ઉદાહરણો છે એની અંદર ફેરફાર આવતો હોય છે. ચલો, ત્યારબાદ હવે આપણે ચર્ચા કરીએ વાયુ દ્રાવણ. વાયુ દ્રાવણ એટલે નામ ઉપરથી જ ખબર પડી ગઈ કે ભાઈ અહીંયા દ્રાવક કેવા સ્વરૂપમાં છે? વાયુ સ્વરૂપમાં છે. દ્રાવક વાયુ સ્વરૂપમાં છે. તો વાયુની અંદર દ્રાવ્ય ઘન હોય તેવું ઉદાહરણ કયું થઈ શકે? તો કે બહુ સરળ, આપણને ખબર છે કે નાઇટ્રોજન છે એને હવામાં ખુલ્લો રાખો એટલે તરત એનું શું થઈ જાય? ઉર્જાપાચન થઈ ને ઘનમાંથી સીધો શેમાં ફેરવાય જાય? વાયુમાં, કપૂર. ઓકે, તો આ કપૂર છે એને આપણે નાઇટ્રોજન વાયુના વાતાવરણમાં રાખીએ તો
વધુ પ્રમાણ કોનું છે નાઇટ્રોજન વાયુ ઓછું પ્રમાણ કોનું છે કપૂરનું ઓકે એટલે શું થયું દ્રાવ્ય કોણ થયું કપૂર તો કપૂર કેવી સ્થિતિમાં છે ઘન તો નાઇટ્રોજન વાયુમાં કપૂર ચલો ત્યારબાદ દ્રાવક વાયુ છે દ્રાવ્ય ચેન્જ થઈ ગયો પ્રવાહી નાઇટ્રોજન વાયુમાં ક્લોરોફોર્મ આપણને ખબર છે ક્લોરોફોર્મ એટલે શું થાય કે CHCl3 એને નાઇટ્રોજન વાયુના વાતાવરણમાં રાખવામાં કેમ કારણ કે આપણને ખબર છે ક્લોરોફોર્મ છે એ નિશ્વેતક તરીકે વપરાય નિશ્વેતક એટલે દર્દીઓને બેભાન કરવા માટે આપણે વાપરીએ હવે ક્લોરોફોર્મ છે એનું અણુસૂત્ર શું છે ભાઈ CHCl3 જો આને હું N2 વાયુના વાતાવરણમાં એટલે કે નાઇટ્રોજન વાયુના વાતાવરણમાં જ રાખવું પડશે મારે જો એમાં નહીં રાખું તો શું થશે કારણ કે ક્લોરોફોર્મ છે ઓક્સિજનની હાજરીમાં ઓક્સિડેશન પામી અને ફોસ્ફીન બનાવી નાખે COCl2 અણુસૂત્ર એનું હવે ફોસ્ફીન આપણને ખબર છે ઝેરી ગેસ છે ફોસ્ફીન કેવું છે ભાઈ ઝેરી ગેસ છે ઓકે ફોસ્ફીન ઝેરી હોવાને લીધે બરોબર ક્લોરોફોર્મને ફોસ્ફીનમાં રૂપાંતરિત થતો અટકાવવા માટે ક્લોરોફોર્મને કોના વાતાવરણમાં રાખવામાં આવે છે નાઇટ્રોજન વાયુ છે તેના વાતાવરણમાં રાખવામાં આવે છે અને છેલ્લે લાસ્ટ એક્ઝામ્પલ દ્રાવણનું વાયુની અંદર વાયુ આ તો કોઈ પણ આપણે બહુ પૂછે તો બહુ સરળતાથી જવાબ આપી દઈએ કે O2 અને કોઈ પણ બે વાયુનું સમાન મિશ્રણ O2 અને N2 વાયુનું મિશ્રણ પર શરતો લાગુ બંને વાયુ એકબીજા સાથે પ્રક્રિયા કરતા હોવા જોઈએ નહીં તો આ હતા દ્રાવણના પ્રકાર ઘન દ્રાવણ પ્રવાહી દ્રાવણ અને વાયુ દ્રાવણ ઓકે તેની વાત આપણે પૂર્ણ કરી હવે અહીંયા એક બાબત જો અહીંયા ઘણી બધી વખત શું થાય છે કે આપણે એની પહેલાંનું ચેપ્ટર પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન ભણ્યા બરાબર પૃષ્ઠ રસાયણ વિજ્ઞાનની આપણે ચર્ચા કરી હવે એમાં કલીલના પ્રકાર આપણે પડ્યા હતા બરાબર કલીલના પ્રકાર છે એમાં પરિક્ષેપિત કલ અને પરિક્ષેપણ માધ્યમના આધારે તેના ટાઈપ આપણે જોયા હતા પ્રકાર જોયા હતા બરાબર એમાં દરેક દ્રાવક દરેક સ્થિતિ માટે અલગ અલગ જો પરિક્ષેપિત કલ અને પરિક્ષેપણ માધ્યમ બંને સોલિડ હોય તો અલગ થતું હતું બરાબર એટલે એમાં ટોટલ કેટલા મુખ્ય પ્રકાર પડતા હતા આપણે 8 પ્રકાર પડતા હતા અહીંયા મુખ્ય પ્રકાર કેટલા પડે છે 3 અને અહીંયા ઉદાહરણો બદલાઈ જાય છે એટલે ટોટલ 9 પ્રકારના દ્રાવણો બને ભૌતિક અવસ્થાને આધારે ઘનમાં ઘન ઘનમાં પ્રવાહી ઘનમાં વાયુ પ્રવાહીમાં ઘન પ્રવાહી પ્રવાહી પ્રવાહીમાં વાયુ વાયુમાં ઘન વાયુમાં પ્રવાહી અને વાયુમાં વાયુ કલીલમાં 8 જ પ્રકાર પડતા હતા કારણ કે વાયુ વાયુ વચ્ચે કલીલ દ્રાવણ મળતું નથી કારણ કે વાયુ વાયુ એકબીજામાં શું બનાવે છે સમાંગ મિશ્રણ બનાવી નાખે છે ઓકે તો આ ખાસ આપણે યાદ રાખવાનું છે ઓકે સારું ચલો તો આ શેના પ્રકાર આપણે જોઈએ દ્રાવણના પ્રકાર હવે આજનો આપણો બીજો ટોપિક છે અને એ છે દ્રાવણની સાંદ્રતા તેની આપણે ચર્ચા કરીએ દ્રાવણની સાંદ્રતા દ્રાવણની સાંદ્રતાની રજૂઆત હવે સામાન્ય રીતે દ્રાવણ છે બરોબર એનું બંધારણ એનું સંગઠન કેવું છે એ રજૂ કરવા માટે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ સાંદ્રતાનો ઉપયોગ કરીએ છીએ સામાન્ય ભાષામાં સાંદ્રતા એટલે શું બરોબર તો દ્રાવણમાં ઓગળેલ દ્રાવ્યનો જથ્થો દ્રાવ્યનો જથ્થો બરોબર સામાન્ય ભાષામાં સાંદ્રતાના અલગ અલગ એકમોની પણ આપણે ચર્ચા કરીશું તો દ્રાવણનું બંધારણ રજૂ કરવા માટે દ્રાવણનું સંગઠન
द्रावणनुं संघटन तेनी सांद्रताथी रजू करी शकाय छे। द्रावणनुं संघटन तेनी सांद्रताथी आपणे रजू करी शकीए। हवे सांद्रता माटे सांद्रतानुं वर्णन करवा माटे आपणे बे प्रयोग समझवा पड़े, बराबर। अने बे प्रयोग बहु सरळ छे, गुणात्मक अने बीजुं जथ्थात्मक। गुणात्मक एटले गुण आधारित अने जथ्थात्मक एटले जथ्था आधारित। गुणात्मक छे एनी वात करवी, हवे एक उदाहरण एना माटे आपणे लईए। धारो के आपणे शरबत बनाव्युं छे, बराबर, अथवा ખાંડનું જલીય દ્રાવણ બનાવ્યું। ચલો આપણે ખાંડનું જલીય દ્રાવણ લઈએ। ખાંડનું જલીય દ્રાવણ એટલે ખાંડને શેમાં ઉમેરેલી છે, પાણી। હવે જો ઓછી ખાંડ નાખીએ તો દ્રાવણ કેવું થશે? ઓછું ગળ્યું। જો વધારે ખાંડ નાખીએ તો દ્રાવણ કેવું થશે? વધારે ગળ્યું। તો આ ગુણ થયો, ઓછું ગળ્યું અને વધારે ગળ્યું, એ શું થયું? ગુણ। અને તેના આધારે આપણે દ્રાવણના મુખ્ય બે પ્રકાર પાડીએ છીએ, સાંદ્ર દ્રાવણ અને મંદ દ્રાવણ। હવે મંદ દ્રાવણ છે એનો અર્થ એવો થયો કે એમાં દ્રાવ્ય ઓછા પ્રમાણમાં હોય, દ્રાવ્ય ઓછા પ્રમાણમાં હોય તો એ દ્રાવણ કેવું કહેવાય? મંદ। એટલે ઓછી ગળી ખાંડ છે, એ શા માટે ઓછી ગળી છે? કારણ કે એમાં ખાંડનું પ્રમાણ કેવું છે? ઓછું, બરોબર। તો દ્રાવ્ય ઓછા પ્રમાણમાં હોય। ચલો બીજું સાંદ્ર દ્રાવણ, એની વાત કરીએ તો દ્રાવ્ય વધારે પ્રમાણમાં હોય। દ્રાવ્ય વધારે પ્રમાણમાં હોય તો તેને આપણે સાંદ્ર દ્રાવણ કહીશું, દ્રાવ્ય ઓછા પ્રમાણમાં હોય તો તેને આપણે મંદ દ્રાવણ કહીશું। ઓકે, તો વધારે પ્રમાણ અને ઓછું પ્રમાણ એના આધારે, બરોબર। પણ કોનું વધારે પ્રમાણ ને કોનું? દ્રાવ્ય। દ્રાવ્યનો જ દ્રાવ્ય ઓછા પ્રમાણમાં ઉમેરો તો મંદ દ્રાવણ, કારણ કે ઘટક કણોની સંખ્યા દ્રાવણમાં કેવી હોય? ઓછી। અને જો ઘટક કણોની સંખ્યા વધારે હોય તો સાંદ્ર દ્રાવણ। ઓકે, હવે આમાં ઘણી બધી વખત આપણે ગૂંચવડો થતો હતો, એટલા માટે આપણે સાંદ્રતાનો અભ્યાસ કરવા માટે જથ્થાત્મક બાબતો છે, બરોબર, તેનો આપણે અભ્યાસ કરવાની જરૂર પડી। હવે જથ્થાત્મક બાબતોનો અભ્યાસ કરવા માટે આપણે ધોરણ 11 ભણી ગયા, આપણે ઘણી બધી બાબતોની ચર્ચાઓ કરી હતી। એમાં સૌથી પહેલાં તો મોલારિટી, નોર્માલિટી, બરાબર, આ બધી બાબતો આપણે જોઈ હતી। અમુક બાબતો આપણે જોવાની છે, મોલ અંશ છે તેની આપણે ધોરણ 11 ચર્ચા કરી હતી। એ સાંદ્રતાને જથ્થાત્મક રીતે રજૂ કરે, જથ્થાત્મક રીતે એટલે મીન્સ કે કેટલો જથ્થો છે એને એ રજૂઆત કરે છે, બરાબર। ઓકે, ચલો ત્યારબાદ આપણે આગળ વધીએ તો જથ્થાત્મકમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય? તો કે દળ ટકાવારી, દળ ટકાવારીની કઈ સંજ્ઞા આપણે દર્શાવાય? તો કે વેઇટ બાય વેઇટ, કદ ટકાવારી તો એને કઈ સંજ્ઞા આપણે દર્શાવાય? વોલ્યુમ બાય વોલ્યુમ। ત્યારબાદ દળ કદથી ટકાવારી, દળ કદ ટકાવારી, વેઇટ બાય વોલ્યુમ। ત્યારબાદ મોલ અંશ, આ બધા જ આપણે આ ચેપ્ટરની અંદર વિગતે ભણવાના છે। એક્સ સંજ્ઞા વડે દર્શાવીએ, ત્યારબાદ પાર્ટ્સ પર મિલિયન, પાર્ટ્સ પર મિલિયન એને PPMમાં દર્શાવાય, અને ખાસ કરીને પ્રદૂષણની માત્રામાં માપતા હોઈએ છીએ આપણે। અને દળથી કદથી ટકાવારી, દળ કદથી ટકાવારી એનો ઉપયોગ ક્યાં થાય? ફાર્મસી ક્ષેત્રે આપણે ઉપયોગ કરીએ, તમારા ઘરે જુદા જુદા પ્રકારની ટૂંકમાં પેઇન રિલીઝ થાય એવી ટ્યુબ હોય, બ્રોક બામ છે, એની અંદર તમે જોઈ શકો કે એની અંદર તમને વોલ્યુમ બાય વોલ્યુમ અથવા વેઇટ બાય વોલ્યુમની અંદર પદાર્થોનું પ્રમાણ આપેલું છે। ઓકે, ચલો પાર્ટ્સ પર મિલિયન, પછી મોલારિટી, મોલા રીટી કઈ સંજ્ઞા વડે દર્શાવ્યો? તો કે ભાઈ કેપિટલ એમ મોલા લીટી,
એને કઈ સંજ્ઞા વડે દર્શાવો છો તમે? તો કે સ્મોલ એમ, ત્યારબાદ નોર્માલિટી. કઈ સંજ્ઞા વડે દર્શાવો છો? કેપિટલ એન, અને છેલ્લે ફોર્માલિટી. આટલા એકમો આપણે ભણવાના છે આ ચેપ્ટરની અંદર. એને કઈ સંજ્ઞા વડે દર્શાવે? કેપિટલ એફ. ઓકે, આ સાંદ્રતાના બધા જુદા જુદા એકમો છે, બરાબર, એનું આપણે માપન કરવાનું છે અને એના દાખલાઓ આપણે ગણવાના છે. તો એટલા એકમો. હવે અહીંયા ઘણી બધી વખત મલ્ટિપલ ચોઈસ ક્વેશ્ચન, બહુ વિકલ્પી વર્ણિત પ્રકારના પ્રશ્નોની અંદર વારંવાર પૂછાય છે, અને આ વખતની આપણી પેપર સ્ટાઇલમાં ખબર છે કે આપણે ગુજરાત બોર્ડે હમણાં જ આપણને જાણ કરી છે કે 50% એમસીક્યુનું 50% શું રહેશે? થિયરી, બરાબર. તો એમસીક્યુની અંદર વારંવાર પૂછાતો પ્રશ્ન કે નીચેનામાંથી સાંદ્રતાના કયા એકમો તાપમાન સાથે બદલાતા નથી? નીચેનામાંથી કયા એકમો અથવા કયા એકમો જ આપણે રાખીએ, કયા એકમો સાંદ્રતાથી એકમો તાપમાનથી સ્વતંત્ર છે, તાપમાનથી સ્વતંત્ર છે અથવા તાપમાન સાથે બદલાતા નથી? તો ભાઈ, જે એકમોની અંદર દ્રાવણનું કદ ન આવતું હોય ને, એ એકમો તાપમાનથી કેવા હોય? સ્વતંત્ર. કારણ કે દળ હોય તો એ દળ છે એ ક્યારે તાપમાન બદલવાથી બદલાતું નથી, બદલાય શું? કદ. એટલા માટે કદ બદલાય છે. એટલા માટે અહીંયા કયા કયા એવા એકમો છે જે તાપમાન સાથેથી સ્વતંત્ર છે? તો પહેલું તો દળથી ટકાવારી, મોલ અંશ, પાર્ટ્સ પર મિલિયન, અને ત્યારબાદ મોલાલિટી. આ બધા એકમો છે, બરાબર, એ તાપમાનથી કેવા છે? સ્વતંત્ર છે. ઘણી બધી વખત સંજ્ઞા આપે, સ્મોલ એમ એક્સ, વેટ બાય વેટ, એન્ડ પીપીએમ એટલે કે પાર્ટ્સ પર મિલિયન. ઓકે, આ બધા જ આપણે ભણશું વિગતે. તો આટલા એકમો તાપમાનથી કેવા છે? સ્વતંત્ર છે, બરાબર. આ બાબત ખાસ આપણે ધ્યાનમાં રાખવાની છે. અને હવે આપણે આગળના ક્લાસની અંદર બાકી જે છે એકમોની આપણે ક્રમશ ચર્ચા કરતા જઈશું. ઓકે.